હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સાઉથ ગુજરાતની એક ફેમસ રેસિપી અને એ છે રીંગણના પલેટા. રીંગણના પલેટા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ સાઉથ ગુજરાતની વર્ષો જૂની રેસિપી છે. એને બનાવવું ખૂબ જ સરળ છે. ખૂબ જ ઓછા સમયની અંદર આ પલેટા બની જાય છે. તમે આને બનાવીને લંચ કે ડિનરમાં રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો ચલો રીંગણના પલેટા બનાવવાનું શરૂ કરીએ. રીંગણના પલેટા બનાવવા માટે મેં આ રીતનું એક મોટું રીંગણ લઈ લીધું છે અને ગ્રામ્સમાં જોશો તો આ 260 ગ્રામ જેટલું રીંગણ છે. તો મેં આને સારી રીતે ધોઈને કપડાથી લૂછી લીધું છે અને હવે આપણે આગળનું એનું ડીચું કાપીને એને મીડિયમ પીસીસમાં ગોળ ગોળ કાપી લેવાનું છે. વધારે જાડા પણ નહીં અને વધારે પતલા પણ નહીં, એ રીતની આપણે મીડિયમ સ્લાઇસ એની રાખવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે રીંગણમાં બીજ સહેજ પણ નથી અને જો કદાચ હશે તો એકદમ ઓછા બીજ હશે. તો આપણે આવું જ રીંગણ પસંદ કરવાનું છે કે જેમાં બીજ એકદમ ઓછામાં ઓછા હોય. જો તમે થોડુંક ઉપરથી સોફ્ટ રીંગણ લેશો તો એમાં બીજ એકદમ ઓછા હશે. બધી જ સ્લાઇસ આ રીતે આપણે રેડી કરી લેવાની છે. અહીંયા મેં બધી સ્લાઇસ રીંગણની રેડી કરી લીધી છે. હવે આપણે આની ઉપર અડધી ચમચી હળદર અને 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. આ રીતે ફેલાવીને નાખવાનું છે એટલે બધી જ સ્લાઇસ પર સરસ રીતે લાગી જાય. મીઠું નાખશું આની અંદર 1 ચમચીની ઉપર થોડુંક મીઠું છે. ગરમ મસાલો નાખશું 1/4 ટીસ્પૂન જેટલો. તીખું લાલ મરચું પાવડર નાખીશું 1 મોટી ચમચી જેટલું. ઝીણા સમારેલા લીલા ધાણા નાખશું 1 ચમચી જેટલા. ઝીણું સમારેલું લીલું લસણ નાખીશું આપણે 1 ચમચી જેટલું. લસણ અને ધાણા બંને મેં ધોઈને સારી રીતે કોરા કરી લીધા છે. અને હવે મેં 3.5 મોટી ચમચી જેટલું એટલે કે 3.5 ટેબલ સ્પૂન જેટલો બેસન લીધો છે. એ અત્યારે હું થોડોક જ નાખું છું આમાં. બધું જ હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ધ્યાન રાખવાનું છે કે આમાં પાણી કે તેલ કંઈ જ આપણે એડ નથી કરવાનું. આપણે રીંગણને આવી રીતે મિક્સ કરતા રહીશું તો રીંગણમાંથી જે મોઇસ્ચર છે એ અલગ થશે. તો બધા જ મસાલા સારી રીતે કોટ થઈ જશે. અને બધા જ મસાલા આપણે આ રેસીપીમાં જરૂર કરતાં થોડાક વધારે જ નાખવાના છે. કારણ કે જ્યારે આપણે આ ચડી જશે અને રોટલી સાથે એને ખાઈશું તો એકદમ ફિક્કું લાગશે, મોડું લાગશે. એટલે જે મેં મેઝરમેન્ટ અહીંયા આપ્યા છે એ તમે ફોલો કરી શકો છો. બાકીનો પણ બધો જ બેસન હું આમાં એડ કરી દઉં છું. બધું જ હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી સ્લાઇસ ઉપર મસાલો અને બેસન સરસ રીતે કોટ થઈ જવું જોઈએ. મેઝરિંગ સ્પૂનનો જ યુઝ કરીને મેં બધું લીધું છે. તમે જોઈ શકો છો કે રીંગણની ઉપર મસાલો ખૂબ જ સરસ રીતે કોટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. મસાલો નાખ્યા પછી થોડીક સેકન્ડ માટે આપણે રહેવા દઈશું તો આ રીતે એકદમ સરસ મસાલો ચોંટી જશે. હવે આપણે આને સેલો ફ્રાય કરી લઈએ. મેં એક ઢોસાનો તવો ગરમ કરવા મૂકી દીધો છે. એની ઉપર આપણે થોડુંક તેલ નાખીશું. સારી રીતે તેલને આપણે તવાની ઉપર ફેલાવી દેવાનું છે. આ રેસીપીમાં રીંગણને ડીપ ફ્રાય નથી કરવામાં આવતા. આ રીતે આપણે સેલો ફ્રાય કરીને જ એને બનાવશું. આખા તવા ઉપર મેં તેલ સરસ રીતે ફેલાવી દીધું છે. હવે આપણે એક એક કરીને રીંગણની સ્લાઇસ મૂકતા જશું અને પછી આપણે એને ધીમા તાપે 1 થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. એ પછી આપણે આને ફેરવી દેવાનું છે. 1 મિનિટના અંતરે આપણે આને ફેરવતા ફેરવતા ચડવા દેવાના છે. જ્યારે એક તરફથી રીંગણની સ્લાઇસ સહેજ ચડી જાય એટલે આપણે એને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી બાજુથી પણ એ થોડીક ચડી જાય તો ફરીથી આપણે આને ફેરવી દેવાનું છે. આ રીતે આપણે આને ફેરવતા ફેરવતા જ કૂક કરી લેવાનું છે. વચ્ચે જો તમને એવું લાગે કે તેલ ઓછું છે તો તમે થોડું થોડું તેલ ચમચીની મદદથી આ રીતે નાખી શકો છો. અને ફરીથી આપણે એને જ્યાં સુધી સોફ્ટ ના થઈ જાય, ચડી ના જાય ત્યાં સુધી એને કૂક કરીશું. તો હવે હું આને ફરીથી ફેરવી દઉં છું. 3 થી 4 વાર આપણે એને ફેરવવું પડશે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને કૂક થવા દઈશું જેથી બળી પણ ના જાય અને સરસ રીતે ચડી જાય. હવે આપણા રીંગણના પલેટા બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને સર્વ કરી લઈશું. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત આને ચોક્કસ ટ્રાય કરજો. અને મસાલામાં મીઠું મરચું બધું આપણે થોડુંક જરૂર મુજબ વધારે જ નાખવાનું છે જરૂર કરતાં, જેથી રોટલી સાથે ખાઈએ તો ફિક્કા ના લાગે. સેમ આ જ રીતે બાકીના પણ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા રીંગણના પલેટા. મેં આને લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે
જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.